નવસારીમાં કોરોનાની મહામારીના કારણે સતત બીજા વર્ષે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વ નિમિત્તે બનાવવામાં આવેલા તાજિયાને ઘર આંગણે જ વિસર્જન કરવામાં આવ્યા હતા. નવસારીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ સમુદાય દ્વારા કરબલાના શહીદ ઇમામ હુસેનની યાદમાં તેમને શોકાંજલિ અર્પણ કરવા માટે કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવ્યા હતા. જોકે કોરોનાના કારણે સતત બીજા વર્ષે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાની વિસર્જન યાત્રા નહીં કાઢીને સ્થળ પર તાજિયા ઠંડા કરી મોહરમ પર્વ મનાવવામાં આવ્યો હતો. હું સૈયદ મુસ્લિમુદ્દીન સદુદ્દીન દરગાહવાલા આ દરગાહના સિનિયર ટ્રસ્ટી છું. આજે આપણે અહીંયા મોહરમ એટલે શહીદ અને કરબલાના તહેવાર અંગે ભેગા થયા છે. હજરત પૈગંબર સાહેબના દોહિત્ર એટલે નવાસાને કરબલાના મેદાનમાં શહીદ કરવામાં આવેલા હતા, તેને શોકાંજલિ આપવા માટે દર વર્ષે મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. એ તહેવારના અંદર ઇમામ હુસેનને ખિરાજતે અકીદત એટલે કે એમની યાદમાં એમને શુભેચ્છાઓ પાઠવવાની હોય છે, કે રીતે ભેગા થઈને કુરાન ખાની નમાજો અને પ્રસાદ નિયાજ કરવામાં આવે છે અને એ નિયાજ બધાને સર્વે કરવામાં આવે છે. નવસારી અને ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે દરેક કોમના ઉત્સવોમાં તહેવારોમાં ભેગા થઈને એ ઉત્સવની ઉજવણી કરે છે. આજે બી તમે અહીંયા જોઈ શકશો કે દરેક કોમના માણસો આ તહેવાર ઉજવે છે અને કોમી એકતાનું એક મોટું દ્રષ્ટાંત પૂરું પાડે છે. તે ઉપરાંત આ વર્ષે કોવિડની સંક્રમણની દહેશત હતી અને મોટી બીમારી માટે લોકોને નહીં ભેગા થાય, સંક્રમણ ન પેદા થાય એના માટે ચેતવણી આપેલી, તે હિસાબે આ વર્ષે એટલે ગયે વર્ષે બી આપણે તહેવાર શાંતિથી ઉજવેલો અને પ્રોસેસર એટલે કે સરઘસ જેને કાઢવામાં આવે છે તે કાઢેલું નહીં. તે આ વર્ષે બી અમે સરકારના નિયમોનું પાલન કરીને સરઘસ કાઢવાનું કે જુલુસ કાઢવાનું નથી રાખ્યું. અહીંયા સ્થાનક પર જ તાજિયાની જે કંઈ અમારે અંતિમ વિધિ કરવાની હોય એટલે કે વિસર્જન કરવાનું હોય તો એ વિસર્જનની કાર્યવાહી અમે લોકો અહીંયા મગરે પછી કરીશું અને અમારે જે ધાર્મિક વિધિ કરવાની હોય તે ધાર્મિક વિધિ અમે આ સ્થળ પર કરીશું. એ રીતે જ નવસારીના બીજા 20-22 તાજિયા જો દર વર્ષે બને છે તે લોકોએ પણ એમના સ્થાનક પર જ આ રીતની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે અને અમે સરકારને એના જે કંઈ નિયમો છે તે નિયમોને પાલન કરીને તહેવારોની ઉજવણી કરીએ છીએ. જય હિન્દ.